અને હળવદ જેવા ગામની અંદર આ જાગરીઓ ગાય તું ખમા બોલે તો હું ચૂડેલ ખમા ના માનું હો તારી હાચી આસી આવી જો આ બધાય રૂપિયા વાળા નહીં કોક ગરીબ છે તારા આશીષ લેવા એમ બેઠી છે અને તારી આશીષ માં ખોટ ના પડવી કહેવાય છે હળવદ જેવા ગામની માલિપા હળવદ જેવા ગામની માલિપા જે વખતે માં ભગવતી જે વખતે મેરિયો ભૂવો મારી બૂટનું ભજન કરતો હતો હળવદ ને સીમાડો હો અને આખો દારી મેરિયો ભૂવો બૂટ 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 કરતો હતો પણ હળવદ ના સીમાડે હોની માજન ની દીકરી 31 વર્ષની જેને હોકરે બાંધી હતી અને કઈ કેવા ભૂવાયા હતા કઈ કેવા ભૂવાયા અને હોની માજને રૂપિયા મેક્યા હતા કે મારી દીકરીના શરીરમાંથી કારણ કાઢે તેને તગાડું ભરી રાણી સાહેબના છીકા ગામે ગામના ભૂવાયા હતા પણ કોઈ ભૂવેથી એ કારણ નીકળ્યું નતું આ હળવદની અંદર મેરિયો ભૂવો જેમ અમારા આ ચીકીમાં દેવ છે અમારા બેન જે ચુડેલમાં રમે છે કોઈ તમારા પણ દુશ્મી હોય કે તમે ચુડેલ ચુડેલ કરો છો આખી દુનિયામાં તો તારી ચુડેલ ને કેને મારા બાપ એવી રીતે મેરિયાને કીધું તું કે તું આખો ઘડી આ હળવદની અંદર બૂટ બૂટ કે તારી બૂટને પૂછ ત્યાંથી ગામ સીમાડો હોની માજનની દીકરી 31 વર્ષની છે કઈક ભુવા જતા રહ્યા કઈક વૈદ જતા રહ્યા તોય કારણ નીકળ્યું નથી તારી બૂટ હોય તો કારણ કાઢ્યા અને રાણી સાહેબના છીકા હતા તેથી બૂટ બોલી હતી કે મારા મેરિયા એ ગમે તેવું કારણ હે હું કાઢી દઈશ પણ પેલી છીકાની દોડત ના જતો એ હોની માજન રૂપિયા લે એની દોડત ના જતો તે વખતે મેરિયો ભૂવો બોલે કે મારી દેવી દીકરીનું કારણ તો નીકળ હે સાંભળજો બહુ સત્ય ઘટના છે મારા મેરિયો ભૂવો પગની માલિપા જોડા પેડા અને મેરિયા ભૂવાની બૂટ બોલી જેમ બધાય ભૂવા આધારે પસીડીઓ લઈ લઈને ધૂને એમ મેરિયા ભૂવાને બૂટે કીધું તું કે ગમે તેવું કારણ વાટવા જાય તો પેલી પસીડી લેતો જજે પસીડી લેતો જજે મેરિયો ભૂવા હળવદના સીમાડા આવ્યો એટલે ગામને પૂછ્યું કે ભાઈ પેલો હોની માજન ક્યાં એની દીકરીનું કારણ વર્ગ્યું અલ્યા ભાઈ તને કોઈ નહીં બતાવે પણ અહીંથી સીધો હાલ્યો છે ને જ્યાં ગામની માલિપા મેળો ભરાયો હોય ને ઘર કને એ હોની માજનનું ઘર તેથી મેરિયો ભૂવો હાલતો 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 આવ્યો સાંભળજો અમારા બહુ મજાની વાત છે સાંભળજો કામમાં તેથી મેરિયો ભૂવો આમ કરીને હોની માજનના ઘરની ખાલી એક પગથિયા ઉપર પગ મેક્યો તા તો અંદરથી 31 વર્ષની દીકરી બોલી કોઈ દાડો જીવનમાં જોયેલા મેરિયો કોણ દીકરી કોણ પણ અંદરથી કારણ બોલ્યું કે કા મેરિયો છે વયો જા આજથી કેટલાય ભૂવા વયા જ્યા તારું ગજુ નહીં મને વારવાર તેથી મેરિયો તું છે કોણ એ તો કે મેરિયા તારે મારું નામ જોવું હોય ને નામ તો તું પેલા મારી શરતમાં કે બે વહડા લાવ અને એની બોટ ઠાઠડી અને તું ઠાઠડીએ હુઈ જાય અને અહીંથી તને 4 કાંધિયા ઉપાડી શમશાને લઈ જાય અને શમશાનથી જીવતો આવે તો મેરિયા કદાચ હું મારું નામ દઉં સાંભળજો હો ઠાઠડી નનામી તૈયાર કરી અને મેરિયાને બૂટ કીધું કે બેટા પેલી પસેડી છે ને એનેથી એક દોરો તાણી લે અને એની હાથ ગાંઠે બાંધી દે અને મેરિયા ભુવાએ હાથ કાંઠો બાંધીને પોતાના જાડિયામાં દબાવી અને બૂટ બોલી કે તને લઈ અને શમશાને જાય પણ શમશાને પહોંચતા પહોંચતા આ હાથે ગાંઠો છે ને ગણીને તારા પેટમાં ઉતારી દેજે અને શમશાનથી જીવતો પાછો લઈ અને હોની માજનના ઘરે જાવ
તો બન્યું હતું એવું હોની માજન ના ઘરે જીવતો લાઈ તેથી હોની માજન બોલે કે તારી શરતમાં હું પાર પડ્યો હવે કહેતો ખરી તું દીકરીના શરીરમાં કુણ છે દેવ છે દેવી છે ભૂત છે પલિત છે ત્યારે દીકરી બોલી મારા મેરિયા હાબર મારું નામ હું હોલે કવરની દીકરી હું સતી બની અને મને ઓબલીએ બેહાડી આજે હોની માજન ની દીકરી રી આજે હોની માજન ની દીકરી રી ને આંબલી નું ઝાડ હતું અને એગરી મારો વાહો હતો ને એગરી મારો 1000 રૂપિયો મેકેલો હતો અને આ દીકરી વાપરી ખાઈ છે એ બીજી કોઈ નહીં હું ચારે ઉગની માલી પર રમનારી એ હું ચુડેલ છું બાપ ચુડેલ બાપ ચુડેલ વેલ ખૂબ મજા બોલું છું બાબો ગવાયો બોલું છું ઢોળી પાવળિયો ખૂબ હારું બોલું છું વાહ ચુડેલ વાહ વાહ ચુડેલ વાહ કાસવીન માં માં ઓળખાણ પડે છે ક ભૂલી જો લે પડે છે માં પડે હા બરાબર 2014 ની સાલ હતી લ્યા બાપો શ્રાવણ મહિનો હતો લ્યા વરત માતાનું ચાલતું તું લ્યા હું કહું હે અને દાડો કદાચ રિક્ષામાં બેહીન ચમનપુરા કદમેશ્વર મને બોલી તીલા ખમા હું કહું હે માં કમુ નીલુની ચુડેલ છું હું કહું હે બાપો હા અને વેળાએ કદાચ વળીશું હું કહું હે તો તારી સમાજમાં અશ્વિન તારો શીખવો ના ચલાવ મારું નામ માતા નહીં અને વેળાએ સમયે એક્સિડન્ટ થયા હતા ને જોગણીની રેગડી ગાઈ હતી તે બાપો હું કહું હે બરોબર યાદ કરાવ લ્યા હા માં કમોણે ખાઈને ભૂલી જાય હું દેરું ભૂલું નહીં લ્યા માં હાચું શું હે હા અને એટલેથી અશ્વિન દુશ્મન થયા હતા લ્યા હું કહું હે અને તારી રેગડીએ કદાચ હું કહું હે હરખીન તારી જોગણી ઊભી થઈ હતી લ્યા બાપો હે અને ખપર ભરીને ખાઈ જતી લા વેળા હું ચુડવેલ બોલું છું હરવે હરવે આવો માતા રૂપે રૂપે આવો દિલ ના ભાવે મારી હરવે આવો ઘડી ઘડી ઘુમડો મારો ઘડી ઘડી ઘુમડો મારો ભાઈ હું કહું હે માં હાચું છે માં અશ્વિન માં હું કહું હે કે હે આ ડાકલાની જરૂર તો તમારા દેરવાનો હોય લ્યા બાપો હું કહું હે કે ડાકલાની દોડીએ તો તમારી માતાઓ ધૂણા લ્યા હું કહું હે એટલે આ ગોળા મોથે મહાણાનો વેપાર લઈ ફરનારી હું ચુડેલ છું લ્યા
હું કહું હે કે તમારી દેવીઓ તો મંદિરે પૂજાય લ્યા બાપુ તો હે હું તો ચાર રસ્તાનું વાયણાનું ડેરું છું લ્યા હે? હા હું સોનભાઈ ચુડેલ ખૂબ મજા બોલું છું હું કહું હે? હરવે આવો બાબા રૂપે આવો હરવે આવો બાબા રૂપે આવો ઘડી કંપડા મારો ટોડે ઘડી કંપડા મારો ઘડી કંપડા મારો ઘડી કંપડા મારો માં હાસી બોલવાનું મજા. માઈક આપો ને ભાઈ હું કહું હે માં કે હાચે હાસી બોલવાનું મજા બોલવા હું ચુડેલ આવીશું લ્યા માં હું કહું હે કે અમે તો પારકી દેવીઓ છીએ વાય કે ધૂણનારી માતા છીએ વાહ, હું કહું હે અમે તો ખમા કહીને ઘેર જતા રહેવાનું પાછળ ખમાતા અમે દેવીઓ જોવા આવીએ નહીં લે બાપુ. હું કહું હે પણ હાચી ખમા આ મસાણમાં બેઠેલી એ કીધી છે બાપુ હું કહું હે એનો દોડ છૂટી ગયો છે એની રજા થઈ ગઈ છે હું કહું હે કે એ બેઠેલી ગદ ગદ હશે છે રમેશ ભુવા વેળાએ હું ચુડેલ બોલું છું હું કહું હે કે એની ખમા થઈ જઈને એનું રચાયેલું છે તાણે તો રાજા ગાજા ને વાજા છે બાપુ હું કહું હે આ ચામુંડા ગ્રુપના અંદર આ મસોણી ગ્રુપના અંદર સદાય આવી એકતા રહે હું ચુડવેલ તમારી મહોણી ભેળી રહીને એકતા રાખે હું કહું હે રમેશ જાજુ કહેતી નહીં ચીકી જાજુ બોલતી નહીં પણ સહી એનાથી કદાચ 4 ગણું રળીને જો આ મહોણી ના હાલો તો મારું ચુડવેલનું વેણ માં ધોળવા ઉતરું ને તો હું કહું હે મને હોળ દાડાનો પાટો સોપડ હું કહું હે માં. જગતના ખાતા પૂરા થાય એટલે મારું ચુડેલનું ખાતું ચાલુ થાય છે હું કહું હે લઈને ઉતરું ને હું કહું હે તો ગવૈયો થાકી જો હું કહું હે ટાકલીઓ ડૂબી જો હું કહું હે પણ હું ચુડવેલ નહીં ધૂણું બંધ ના થઉં હું કહું હે બાપુ. પણ વેળા એ બરોબર માતા મજા બોલતી હોઈશ ને હું કહું હે અને હાસુ કદાચ મારા નોમનું ડાકલું તે જેડી નોકી હશે તો રેડીએ રંડાપો નહીં આવવા દઉં ગવૈયો હાસી રેહડી કરીને કદાચ મને જીઆઈડીસી વાળી ચુડેલને બોલાવી હશે તો હું કહું હે તારા કોઠે સરસ્વતી નહીં કૂટવા દઉં અને વિચારીને બેઠો ધારીને બેઠો એવા ને એવા પ્રોગ્રામ લઈને એવો ને એવો તારો અવસર તારી દેવીઓને ભેળો લઈને પૂરો ના કરું તો મારું નામ ચુડેલ નહીં હું કહું છું હે ખમાતા હ હારું થઈ જા હ હું કહું હે એ લીલી લીલી રાખો મારી વાડી ચૂડેલ વાડી લીલી લીલી રાખો મારી વાડી ચૂડેલ વાડી ખપાને મજારે ખાઓ મારી ચૂડેલ વાડી લીલી લીલી રાખો મારી વાડી આ મારી ચોરીની જોડા મનમાં આશાન વિશ્વાસ રાખજે તારી દેવીના નમીન હેરજે ને તારા દીવા વાળી નાગર કરીને હેરજે સિતારો ના ચમકાવતો તો મારું નામ ચુડેલ નહીં હું કહું હે હા મજાતા હ ને હારુતા હ ખમાન મજા કહેવા આવીશું બાકી પંચાયત કરવા બેવું તો હોમાં હુરીન 500 પૂરી માતા છું બાપુ. હું કહું હે એટલે તી હવણી જેતા હવના મજાતા હ આ કર કુવાસીએ મજાતા હ બાળ ગોપાળે ખમાતા હ આ મસોણી હાચી બેઠી છે મનમાં કોઈ દિવસ દીકરીના કુવાસીના દીકરાની ખોટ હોય તો આ મહણીએ નમી જાજો હું કહું હે દેવ જેવા દુકરા માતા ઝુલાવશે એટલે તી હું વળું છું એટલે તી ખમા બોલું છું એટલે તી હવની જેતા હ બોલ મારા રણછોડા રાયની બાપુ